હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં। આજે આપણે બનાવીશું શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા। શરદ પૂનમના દિવસે આ દૂધ પૌવા બનાવવામાં આવે છે। તો સૌપ્રથમ ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ। એમના માટે મેં લીધા છે 1 લિટર ફૂલ ફેટ દૂધ, 5 ટેબલસ્પૂન ખાંડ, 1 કપ પૌવા, એલચી, બદામ કતરણ અને પિસ્તા કતરણ। બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો એક કડાઈમાં સૌપ્રથમ થોડું પાણી એડ કરીશું, જેથી દૂધ નીચે ચોટે નહીં। ત્યારબાદ તેમાં 1 લિટર દૂધ એડ કરી દઈએ। ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો જ રાખીશું અને દૂધને ઉકળવા દઈશું। દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે દૂધમાં એડ કરવાના પૌવા ધોઈ લઈએ। અહીં મેં 1 લિટર દૂધ સામે 1 કપ પૌવા લીધા છે। હવે આ પૌવાને સારી રીતે પાણીથી ધોઈ લઈએ। પૌવાને ક્યારેય પાણીમાં ના પલાળવા, નહીંતર પૌવા એકદમ પોચા થઈને માવા જેવા બની જશે। પૌવાને આ રીતે કાણાવાળા વાસણમાં જ ધોવા, જેથી સહેલાઈથી તેમાં પાણી નીકળી જશે। હવે આ ધોયેલા પૌવાને 2 થી 3 મિનિટ માટે આપણે પંખા નીચે ડ્રાય કરી લઈએ। હવે દૂધ જોઈ લઈએ તો આપણું દૂધ સરસ ઉકળવા લાગ્યું છે। તો તેમાં 5 ટેબલસ્પૂન ખાંડ એડ કરી દઈએ અને દૂધને થોડીવાર માટે હલાવતા રહીએ, જેથી સાઈડમાં મલાઈ ના જામે। થોડીવાર પછી જોશો તો આપણું દૂધ ઉકળીને એકદમ ઘાટું થઈ ગયું છે। આપણે ઉકળતા દૂધમાં પલાળેલા પૌવા એડ કરી દઈએ અને ત્યારબાદ તેને 2 મિનિટ જેવું ઉકળવા દઈએ। તમે જોઈ શકો છો કે થોડી વારમાં પૌવા સારી રીતે ફૂલી ગયા છે। તો હવે દૂધમાં 1 ટીસ્પૂન એલચી પાવડર, બદામની કતરણ અને પિસ્તાની કતરણ એડ કરી દઈએ। એલચી પાવડરથી દૂધ પૌવાનો સ્વાદ એકદમ સરસ આવે છે। આ બધી વસ્તુને મિક્સ કર્યા બાદ આપણે ગેસને બંધ કરી દઈએ, કારણ કે દૂધ પૌવા જેમ જેમ ઠરે છે તેમ તેમ ઘટ થતા જાય છે। આપણે દૂધ પૌવાને રૂમ ટેમ્પરેચર પર ઠરવા દઈએ। તો આપણા દૂધ પૌવા ઠરીને રેડી થઈ ગયા છે। તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ। તો તૈયાર છે આપણા શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા। તેને આપણે પિસ્તાની કતરણ અને બદામની કતરણથી ગાર્નિશ કરી લઈએ। આ દૂધ પૌવાને ચાયણાવાળા વાસણથી ઢાંકી અને ચંદ્રમાનો પ્રકાશ આપવામાં આવે છે। આ દૂધ પૌવા ખાવાથી આપણું શરીર નિરોગી રહે છે। જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરો,
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળી રહે. મળીએ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.